इंजो एग्जाम में तमारू स्वागत है मित्रों। आज थी आपड़े करंट नी क्वीज चालू करवा जा रहा छे के जेनी अंदर करंट नो पार्ट तो हसे ज ते तेमज अमुक स्टेटिक पार्ट तेमज जान्युआरी नू करंट नू रिविजन उपरांत अमुक बुक नू पण रिविजन आपड़े करीशू अमुक टॉपिक साथे प्रश्नों साथे एनू रिविजन आपड़े चालू करवा जा रहा छे। आखे आखू रिविजन बराबर करंट प्लस स्टेटिक प्लस बुक आ बधानू रिविजन एवी रीते करशू के जेथी करीने आवनारी तमाम परीक्षानी अंदर कोई पण क्वेश्चन जे संकळायेलो होय ते करंट साथे होय हिस्ट्री साथे होय के पछी बीजा गम्मे ते विषय साथे होय आपणे आवडी जाय आपणे पूरेपूरी ट्राय करीशू रिविजन करीशू सरस मजानू। तो आ साथे चलो मित्रों स्टार्ट करिए। सौथी पहेलो क्वेश्चन हिस्ट्री माथी लई लईए इतिहास माथी के एमां शुं कहेवामां आव्युं छे के इतिहास लेखन जे छे एनी विषे तमने एक बे विधानो आपवामां आवे छे के तेनी अंदर तमारे साचा विधान जे छे ते सिलेक्ट करवाना छे। सौथी पहेलुं विधान एम कहेवामां आवे छे के आ लेखन जे परंपरा जे छे ते एशियाटिक सोसायटी ऑफ बंगाल एनी स्थापना थई त्यार बाद शुरू थाय छे इतिहास लेखन ने। त्यार बाद बीजू शुं कहेवामां आवे छे के एशियाटिक सोसायटी ऑफ बंगाल जे छे तेनी स्थापना 1784 नी अंदर वॉरन हेस्टिंग अने सर विलियम स्मिथ द्वारा करवामां आवी हती। तो जो आनो जवाब तमने कहूं ने तो सौथी पहेलुं विधान साचुं छे परंतु बीजा विधान अर्धुं साचुं छे। शुं काम कारण के जो 1784 नी अंदर आ एशियाटिक सोसायटी ऑफ बंगाल नी स्थापना थाय छे पण ते वॉरन हेस्टिंग द्वारा करवामां आवे छे ए वात पण साची छे। सर विलियम जॉन्स करवामां आवे छे ना कि सर विलियम स्मिथ बराबर ए याद राखजो मित्रों। एक नानो आखो शू प्रश्न पूरो वाँचो के जेथी करीने तमे साचू छे के खोटू ते तमने खबर पड़े। तो जवाब शू आवशे मित्रों वन ओनली आनो जे छे ते आंसर आवे छे। अने थोड़ुक आनु बेसिक बीजू माहिती पण आपणे मेळवी लईए के इतिहास लेखन पहेला शू थतुं हतुं के आपणे संपूर्णपणे केनी उपर आधार राखवो पड़तो हतो धर्म पुस्तको जे छे तेनी उपर आपणे आधार राखता हता। परंतु धीमे धीमे शू थाय छे के एशियाटिक सोसायटी ऑफ बंगालनी स्थापना थाय छे अने त्यारबाद इतिहास लेखननो शू आखे आखो जे रीत छे ते बदलाई जाय छे अने त्यारबाद आनी स्थापना क्यारे थाय छे 1784 मां कलकत्तामां वॉरन हेस्टिंग्स अने विलियम जॉन्स द्वारा आ एशियाटिक सोसायटी ऑफ बंगालनी स्थापना करवामां आवे छे। अने त्यारबाद हजी एमां शुं आपणा भारतीय इतिहासकारो जे छे ते पण आनी अंदर खूब ज महत्वनो भाग भजवे छे बराबर। तो बेसिकली बीजू हजी एम कही शकाय कि एशियाटिक सोसायटी जे छे ते आप खूब इतिहास लेखन नी अंदर खूब ज महत्वनो भाग ते भजवे छे। साथे ज बीजो क्वेश्चन जे छे ते केनी साथे संकळायेलो छे आर्ट एंड कल्चर साथे संकळायेलो छे ते शुं कहेवामां आवे छे के हमणे जीआई टेग आपवामां आव्या पाछला कई दिवसोमां। तो ते नीचेनामांथी कोने कोने आपवामां आवे छे ते तमारे साचा विधानू सिलेक्ट करवानो छे। तो सौथी पहेलो चखो ब्लेक राइस ने आपवामां आव्यो कोलोबी पट्टू कंदलाई मट्टी ने आपवामां आव्यो काश्मीरी स्वीट ने आपवामां आव्यो। आ ત્રણમાંથી તમારે સાચા વિધાનો સિલેક્ટ કરવાના છે। જો હું તમને એક વાત કહી દઉં કે કાશ્મીરી સ્વીટ્સ એ કોઈ ન્યૂઝમાં આવેલું છે નહીં તો ત્રણ જે છે તે નહીં આવે। તો ત્રણ ક્યાં ક્યાં છે પહેલાં એ જોઈ લો એક બે બી સી અને ડી એ ત્રણેયમાં શું ત્રણ વિધાન આવે છે તો આપોઆપ જવાબ શું થઈ ગયો એ તમારો આન્સર થઈ ગયો। એટલે શું તમને એક પણ આન્સર ખબર હોય ને આવા ક્વેશ્ચનમાં તો તમને જવાબ આપોઆપ મળી જાય છે। જવાબ શું આવશે મિત્રો એક અને બેને જ આપણે જીઆઈ ટેગ મળ્યો છે। તો સાથે સાથે જીઆઈ ટેગ કેટલા બીજા વસ્તુઓને મળ્યો છે તે પણ જોઈ લઈએ। સૌથી પહેલાં ચકહો બ્લેક રાઈસ કે જે મણિપુરમાં ઉગાડવામાં આવે છે અને તેમાં શું ખાસ સુગંધ માટે તે પ્રખ્યાત છે ઉપરાંત તેને ક્યારેક ક્યારેક લોકોને કંઈક ચોખા એમ ચોખા બરાબર કાળા ચોખા કહેવામાં આવે છે અને કે સામુદાયિક દાવત હોય તો તેમાં પણ આને બીજાને ખવડાવવામાં આવે છે તેમજ આનો ઉપયોગ કરવામાં આવે છે અને પારંપરિક જે ઔષધિ છે તેમાં પણ આ ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે મણિપુરની અંદર નથી તમિલનાડુમાં બરાબર। તો યાદ રાખજો મિત્રો અને બીજું એમ કહેશે કે ગોરખપુરના ટેરાકોટા એટલે કે માટીના વાસણો માટીના ચિત્રો માટીના કોઈ પૂતળાઓ બરાબર એને સાદી ભાષામાં શું કહેવામાં આવે છે ગોરખપુરના ટેરા મતલબ ટેરાકોટા ગોરખપુરના તો નહીં પણ શું કહેવાય ખાલી ટેરાકોટા એને કહેવામાં આવે છે। એટલે આ શું જૂના જમાનાની તકનીક છે તમે કદાચ હડપ્પાની અંદર સાંભળ્યું હશે કે તેમાં પણ શું ટેરાકોટાના રમકડા મળી આવ્યા છે। તો સાથે સાથે આ શું બેઝિકલી અહીંયા શું છે કે આ ગોરખપુરની અંદર કે પ્રાણીઓની મૂર્તિ બનાવવામાં આવે છે દાખલા તરીકે ઘોડાની મૂર્તિ હાથીની મૂર્તિ ઊંટની મૂર્તિ બકરીની વગેરે વગેરે શું વિવિધ આ મૂર્તિ ટેરાકોટાની બનાવવામાં આવે છે અને
याद रखो आप मित्रों बीजू बीजा नंबर पचीन शू है कि कोलवी पट्टी कंदलई मट्टी आ शू है मगफली गोड़ मिश्रण कर बनाए मगफली ने गोड़ एट अपने तो अँ शू चीकी जाए तो कही सकता है बराबर तो तेने शू जी आई टैग आप भारत सरकार ने तमिलनाडु में बनाए उपरांत बी शू खास प्रकार जो बनाए अनुलक्षी ने ज आने जी आई टैग आप याद रखो मित्रों बराबर तो साथ साथ बीजू शू है કાશ્મીરી જે કેસર જે છે તેને પણ જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે કે તે શું છે કાશ્મીરમાં ઉગાડવામાં આવે છે ઉપરાંત તે પ્રાકૃતિક લાલ રંગ માટે સુગંધ માટે બહેતર સ્વાદ માટે અને રસાયણ મુક્ત પ્રોસેસ માટે ખૂબ જ વખણાય છે કાશ્મીરી કેસર અમે તમને કદાચ ઘણું બધું એડ પણ જોયા હતા કાશ્મીરી ઝુબા કેસરી બધા શું ખબર જુબા કેસરી થાય છે કે પછી બીજું કાંઈ તો રસાયણ મુક્ત પ્રોસેસ માટે જાણવામાં આવે છે ઉપરાંત એક બીજું ફેક્ચ્યુઅલ ન્યૂઝ એમ છે કે 1600 થી 1800 મીટરની ઊંચાઈ ઉપર ઉગવાવાળું દુનિયાનું એકમાત્ર કેસર એટલે શું આ કાશ્મીરી કેસર છે આ પણ યાદ રાખજો મિત્રો કદાચ તમારે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે અને આ સાથે જ અમે બીજો એક ક્વેશ્ચન કે જે હિસ્ટ્રીમાંથી લઈ લઈશું કે અશોકના શિલાલેખોમાંથી આપણે નીચેના અમુક વિધાનો જે છે તે અમારે આમાંથી સાચા વિધાનોનું સિલેક્ટ કરવાનું છે લખ્યું નથી પણ સાચા વિધાનોનું સિલેક્ટ કરવાનું છે આપણે બરાબર તો અશોકના શિલાલેખોમાં બ્રાહ્મી અને ખરોષ્ઠ લિપિમાં જ મળે છે પછી બ્રાહ્મી લિપિ જે છે બરાબર તે ડાબેથી જમણે લખાય છે અને ખરોષ્ઠ લિપિ જમણેથી ડાબે લખાય છે તો નીચેનામાંથી આપણે વિધાનો જે તમારે કહેવાના છે તો જો પહેલું જે છે ને એનું હું તમને કહી દઉં કે અશોકના જે શિલાલેખ જે છે બ્રાહ્મી ખરોષ્ઠી ઉપરાંત તમે ખબર હોય તો પાકિસ્તાન અને સિંધની અફઘાનિસ્તાન છે ત્યાં શું કે યુનાની અને આર્માઇક ભાષામાં પણ આ અશોક છે એના શિલાલેખો મળે છે તો પહેલું વિધાન ખોટું થઈ જશે અને તમારું વિધાન હવે તમે જોઈ લો જવાબ શું આવે છે બરાબર 2 અને 3 માત્રાનો જવાબ આવશે તો શિલાલેખો વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ કે અશોકના જે શિલાલેખ જે છે બ્રાહ્મી અને ખરોષ્ઠ લિપિમાં છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની અંદર તે યુનાની અને અર્માઇક ભાષામાં પણ તેને જોવા મળે છે ઉપરાંત શું બ્રાહ્મી લિપિને જે છે તે ડાબેથી જમણે અને ખરોષ્ઠીને જમણેથી ડાબે લખવામાં આવે છે બરાબર યાદ રાખજો મિત્રો અને જો એમ પૂછે કે સૌથી જૂના આપણને અભિલેખો જે છે તે હડપ્પાઈ કાળમાંથી મળવામાં આવે છે તો હા તો વિધાન સાચું છે શું કામ કારણ કે તે આપણે ઉકેલી નથી શક્યા એ વાત અલગ છે પણ તે અભિલેખો તો આપણને મળેલા જ છે મુદ્રા ઉપર જે રીતે છાપ મારીને જે રીતે ઉપસાવવામાં આવી છે તો આપણને શું હડપ્પાના અભિલેખો પણ આપણને પ્રાપ્ત થયેલા છે બરાબર તો એની વિશે બીજું પણ આપણે બીજું ન્યૂઝ લઈ લઈએ કે ધ હિસ્ટ્રીનો ક્વેશ્ચન છે કે ઋગ્વેદની રચના કયા કાળમાં થઈ હતી તો તેમાં શું આવશે મિત્રો આનો જો સૌથી સહેલો પ્રશ્ન છે બરાબર શું છે 1500 થી 1000 ઈસવીસન પૂર્વે આની રચના થઈ હતી અને એક કરંટમાંથી ક્વેશ્ચન હું બીજો છે 5મો ક્વેશ્ચન તે લઈ લઈએ છીએ કે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2020 આ જે છે તે કોને દ્વારા આમાંથી 4 વિધાનો આપવામાં આવ્યો છે અને તેમાંથી આપણે સાચા વિધાનોનું સિલેક્ટ કરવાનું છે સૌથી પહેલું વિધાન એમ કહે છે મિત્રો કે રિપોર્ટ વિધાઉટ બોર્ડર આની અંતર્ગત 2002 આ રિપોર્ટ પબ્લિશ કરવામાં આવે છે બીજું એમ કહે છે આ ભારતનું આનું રેન્કિંગની કોઈ મહત્વ નથી અથવા તો ત્રીજું એમ કહે છે કે માત્ર ઇંગ્લિશ ભાષામાં જ બહાર પાડવામાં આવે છે અને બીજું એમ કહે છે ભારતની મિનિસ્ટ્રી ઓફ હ્યુમન એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટની અંતર્ગત આ પબ્લિશ કરવામાં આવે છે તો જો મિત્રો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2020ની વાત કરીએ તો તે ભારતની તેનો અંદર 142મું રેન્ક છે તો બીજું વિધાન ખોટું થઈ જશે અને આને 20 ભાષાઓમાં શું પબ્લિશ કરવામાં આવે છે એટલે સી પણ ખોટું થઈ જશે અને આને શું કોઈ મિનિસ્ટ્રીની અંતર્ગત નથી પબ્લિશ કરવામાં આવતું પરંતુ આખી દુનિયાને સંલગ્નને પબ્લિશ કરવામાં આવે છે એટલે કે એ આન્સર આનો સાચો છે બાકી બીજા ખોટા છે તો તેના વિશે પણ થોડુંક માહિતી મેં તમને આગળ જે કહી જે લખેલું છે જો વિધાઉટ શું રિપોર્ટ વિધાઉટ બોર્ડર કે તહત 2002થી આને પબ્લિશ કરવામાં આવે છે આમાં શું જોવામાં આવે છે કે આપણે જે મીડિયા જે છે તેને કેટલી આઝાદી મળે છે તેની ક્વોલિટી કેવી છે જર્નાલિસ્ટ જે છે તેની સુરક્ષા કેટલી ધ્યાનમાં રાખવામાં આવે છે આ બધાને અનુલક્ષીને જુદા જુદા દેશો જે છે બરાબર તો તેમને શું આવી રીતે ઇન્ડેક્સમાં આપવામાં આવે છે ઇન્ડેક્સ આપવામાં આવે છે અને શું 20 ભાષામાં તેને કાઢવા પબ્લિશ કરવામાં આવે છે અને ઉપરાંત બીજું શું કે ભારતનો રેન્ક 142મો જે છે કે જે પાછલા વર્ષ કરતાં 2 સ્ટેપ જે પાછળ છે બરાબર આટલું છે આજના લેક્ચરનો આટલું અંત થાય છે મિત્રો આ લેક્ચર જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો બરાબર તમારો ખૂબ ખૂબ આભાર